નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થતું હોય છે એમાં ફેબ્રુઆરી માસ પ્રમાણે ધોરણ 3, 4 અને 5નો આપણે પ્રસારણનો સમયની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે. ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે ફેબ્રુઆરી માસ પ્રમાણે થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 19 ફેબ્રુઆરી 2021 એટલે કે 19/2/2021ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં 12મું આવશે આપણે ભાગ પાડી શકીશું. ધોરણ 4ની અંદર ગણિતમાં 12મું આવશે કેટલું ભારે કેટલું હલકું એનો ભાગ ત્રીજો. અને ધોરણ 5ની અંદર પર્યાવરણમાં 17મું આવશે દિવાલ ઓળંગી લીધી એનો ભાગ પહેલો. આ રીતે ધોરણ 3, 4, 5ની અંદર અલગ અલગ પ્રસારણ છે થવાનું છે શુક્રવારના રોજ. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થતું હોય છે ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો છે. ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે. ધોરણ 8નો પ્રસારણ સમય 2:30 થી 3 વાગ્યાનો છે. તો ફેબ્રુઆરી માસ પ્રમાણે આ રીતે અલગ અલગ પ્રસારણ છે એ ધોરણ 6, 7 અને 8નું થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 19 ફેબ્રુઆરી 2021 એટલે કે 19/2/2021ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર ગણિતમાં 11મું આવશે બીજ ગણિત. ધોરણ 7ની અંદર ગણિતમાં આવશે 11મું પરિમિતિ અને ક્ષેત્રફળ. ધોરણ 8ની અંદર ગણિતમાં આવશે 12મું ઘાત અને ઘાતાંક. તો આ રીતે અલગ અલગ પ્રસારણ છે એ શુક્રવારના રોજ ગણિત વિષયનું થવાનું છે ધોરણ 6, 7 અને 8માં. ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 9, 10નો ફેબ્રુઆરી માસ પ્રમાણેનો પ્રસારણનો સમય 12 થી 1નો છે. ધોરણ 11, 12નો ફેબ્રુઆરી માસ પ્રમાણેનો પ્રસારણનો સમય 3 થી 4નો છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 19/2/2021 એટલે કે 19 ફેબ્રુઆરી 2021ને શુક્રવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં આનુવંશિકતા અને ઉદ્વિકાસ પ્રકરણ 9મું છે, એમનો ભાગ પહેલો છે પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર ગણિતમાં સંકલન પ્રકરણ 7મું છે એનો ભાગ 5મો છે પ્રકાશિત થશે. એ રીતના પ્રસારિત થવાનો છે અલગ અલગ પ્રસારણ. બરાબર, તો તમને ખ્યાલ આવી ગયો છે કે આ ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે થવાના છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો એટલે એમને પણ આ માહિતી ઉપયોગી થાય કે આ ધોરણમાં કયા કયા વિડીયો છે પ્રસારણ થવાનું છે. સાથે ચેનલમાં પણ બીજા ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે, ન જોઈ લે તો એ પણ તમે જોઈ લેજો, ઉપર વિડીયો સેક્શનમાં જોવા મળે છે. સાથે પ્લેલિસ્ટમાં જશો તો તમને તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે, એમની અંદરથી પણ તમે આવા વિડીયોઝ છે સરળતાથી મેળવી શકશો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા તમને જાણ થતી રહી. અને ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.